போஜம். સવાર પડી તો ઉપર અરવિંદ માતા એટલી ફિઝની વસ્તુ બધી તમને બોલાવી રહી છે, વોર્ડરોબની વસ્તુ. વિષયોના સંપર્ક વગર 9-9 કલાક આનંદ અવસ્થા કઈ રીતે રહે? 9 કલાક સુધી પોતે 12 કલાક તો ખબર નહીં. સચ્ચિદાનંદ જ્ઞાન કાળ માણતા વ્યવહારિક જગતમાં આવું જોડે અજ્ઞાન વ્યવહારિક સત્તા ધરાવે છે. પણ કહેવાના આશય છે એટલે જ્ઞાન વૃત્તિ ગુરુ શિષ્ય બધું જોઈએ પછી, બધું વ્યવહારિક વસ્તુ હતી, બધાની જરૂર પડે. સચ્ચિદાનંદ શું છતાં પણ નથી જાણતો, અનુભવ હોવા છતાં જ્ઞાન ન હોય. તો પહેલા દિવસે કહ્યું હતું મને આ એક નમૂનો સચ્ચિદાનંદ શું એ શાસ્ત્ર બતાવતા કે પણ મારા અનુભવ તો છે, મારા અનુભવનું જ વિશ્લેષણ કરવું એ શાસ્ત્રનું કામ છે. હું આનંદ સ્વરૂપ ન હોઉં ને શાસ્ત્ર ગમે એટલા બરડા પાડે ને ગળું ફાડી નાખે તો આનંદનો અનુભવ છે. વિષયોના સંપર્ક વગર આનંદનો અનુભવ છે. એણે જ આ ભ્રમ તોડી નાખે વિષયમાં સુખ છે. વિષયમાં સુખ હોય તો પછી વિષયના અભાવમાં દુઃખ જ હોવું જોઈએ, તો પછી સુષુપ્તિ જેવી દુઃખદ અવસ્થા કોઈ ના હોવી જોઈએ. સુષુપ્તિ જેવી સુખદ અવસ્થા જ કોઈ નથી. ત્રણેય અવસ્થા તો પછી ચાલવાની રે. એટલે આ મકાર દ્વારા જે સ્ફુરિત થતો અર્થ દ્રષ્ટિ સ્પષ્ટિ બંને અવિદ્યા વચ્ચેનું ચૈતન્ય, પ્રાજ્ઞ માયા વચ્ચેનું ચૈતન્ય, ઈશ્વર પ્રલયકાળે જે ઉપલબ્ધ છે એમ ખ્યાલ રાખો, ત્યાં પ્રલયકાળે ઉપલબ્ધ છે જે એ સુષુપ્તિમાં ઉપલબ્ધ છે. અભ્યંત અવ્યક્ત જગતનો નિર્દેશ કર્યો અકાર દ્વારા, વ્યક્ત જગતનો નિર્દેશ કર્યો અકાર અનુકાર દ્વારા. સ્થૂળ અને સૂક્ષ્મ પ્રપંચ વ્યષ્ટિને સમષ્ટિ, વ્યષ્ટિ સમષ્ટિમાં આવી જ ગઈ છે. આમ સમગ્ર બ્રહ્માંડનો વ્યક્ત અવ્યક્ત સ્થૂળ સૂક્ષ્મ કારણ પ્રપંચનો નિર્દેશ ઓમકાર કરે છે. અકાર ઉકાર સમગ્ર જગત ઓમિદિદગુમ સર્વમ, આ સમગ્ર જગત ઓમકાર છે. પરંતુ સમગ્ર જગત તો પરમબ્રહ્મ છે. તમે હમણાં કહ્યું સર્વમ ખરું ઇદમ ઓમ, ના સર્વમ ખરું ઇદમ બ્રહ્મ, માટે ઓમકાર એ બ્રહ્મનો વાચક જ હોવો જોઈએ. બરાબર, જો બ્રહ્મ સર્વવ્યાપી હોય, સર્વ વસ્તુઓ બ્રહ્મ જ હોય અને ઓમકારથી પણ અકાર ઉકાર મકાર દ્વારા એનો જ નિર્દેશ થતો હોય, ઓમ એ બ્રહ્મનો જ વાચક બનવું છે. ઓમ બ્રહ્મનો વાચક છે. હવે ઓમ બે ઓમકારની વચ્ચે રહેલું સાય